cheetah's deer. Long ago, a Zulu hunter was sitting under the tree. લાંબા સમય પહેલા એક જુલ્લુ નામક શિકારી એક વૃક્ષની નીચે બેઠો હતો. His name was Idi. તેનું નામ ઇદી હતું. He saw a large herd of breeding deer grazing in the lush green meadow. તેને એક હરણાઓનું મોટું ટોળું એક લીલાછમ મેદાનમાં ચરતું જોયું. He saw to himself. તેને એક વિચાર આવ્યો. These deer are really wonderful. આ હરણાઓ ખરેખર બહુ વન્ડરફુલ છે. I have a run a lot catch them. આને પકડવા મારે ઘણું બધું દોડવું પડશે. Cannot there be easy a way to get one? આને પકડવા માટે કોઈ આસાન રસ્તો નથી. Suddenly એકાએક he saw to him female cheetahs crying silently close the grazing animal. તેને જોયું કે એક ફિમેલ ચીતા પેટ ખસાડતી સાયલેન્ટલી ચરતા પ્રાણીઓ જોડે આવી. Then he leapt and catch a deer. એ કૂદી અને એક ડિયરને પકડી. After some time, થોડા સમય પછી her two young cubs came off the bush. થોડા સમય પછી બે નાના બચ્ચાઓ ત્યાં ઝાડીઓમાંથી બહાર આવ્યા. They all enjoy their meal. તેઓએ શિકારનો લુત્ફ ઉઠાવ્યો. Idi's eyes brightened. ઇદીની આંખો ચમકી. They sparkled with any idea. ઇદીને એક આઈડિયા ચમક્યો. He invited the cubs. તેને બચ્ચાઓની ઈર્ષા કરી. Oh my dear, go. Sorry. Can be I lucky as these beautiful cubs? શું આ બચ્ચાઓ જેવો હું નસીબદાર થઈ શકું? They go their food without any efforts. તેઓ વગર શ્રમે તેઓને ખાવાનું મળ્યું ગયું. Can I have hunt like this their mother? શું તેની માતાની જેમ મારે પણ એક શિકારી હોત તો? He thought. તેને વિચાર્યું. He decided to catch young cubs and train hunt for him. તેને ડિસાઇડ કર્યું કે એક કબ્સને તે ટ્રેન કરશે અને તે પોતાના માટે ટ્રેન કરશે. Then I shall only say. તેઓ તેને એક જ કહેશે. Oh my dear, go. Oh my dear, oh મારા વાલા, go and kill the deer for me. જાઓ અને મારા માટે એક ડિયર મારીને લાવો. My life will be comfortable then. મારી જિંદગી કમ્ફર્ટેબલ થઈ જશે. He so quickly plays with her own idea. તેને આ આઈડિયા વિચારીને મનમાં બહુ જ ખુશ થઈ ગયો. He decided to follow cubs and stale one. તેને ડિસાઇડ કર્યું કે તે બચ્ચા ચોરવા માટે તેની પાછળ જશે. For his experience, Eddie knew that cheetahs never attack a man. ઇદીને એક ખબર હતી કે ચીતા ક્યારેય માણસના ઉપર અટેક કરતા નથી. At the before, થોડા સમય પછી, it was safe and stale a cubs. તે સારા અને તે સેફ અને સારા બચ્ચા ચોરશે. He followed the cheetah's family till evening. તે સાંજ સુધી ચીતાની ફેમિલીને ફોલો કરે છે. At the sunset, સૂર્યાસ્ત પછી, the mother cheetah had hid her cubs in a thick bush and left a stream. મધર ચીતા પોતાના બચ્ચાને મોટી ઝાડીઓના પાછળ સંતાવે છે અને તે ઝરણા તરફ જાય છે. Quickly, જલ્દીથી, the hunter picked up his net and spear and ran to bush.
હન્ટર અને નેટ લઈને તે જલ્દીથી ઝાડીઓની તરફ દોડ્યો. હી સો ટુ ટ્વિન કપ્સ. તેને બે બચ્ચાઓ જોયા. તે લુક એટ હિમ વિથ હર બ્રાઇટ આઈસ. તેઓ બચ્ચા તેની ચમકતી આંખોથી જોતા હતા. They were too young to run away. તેઓ દોડી પણ શકતા ન હતા. He threw a net and the cubs were catched. એજીએ નેટ ફેંકી અને બચ્ચાઓને પકડ્યા. He needed only one cub, but he thought. તેને એક જ બચ્ચું જોતું હતું, પણ તેને વિચાર્યું, oh, it is always better have two self-wives inside of one. એક કરતાં બે ગુલામ હોય તો સારું. He dragged them with him and he hid them under the basket. તેને ખેંચ્યા અને એક મોટા બાસ્કેટમાં નાખ્યા, સંતાડ્યા. The mother cheetahs turned after a while. મધર ચીતા પાછી ફરી અને she did not found her cubs. તેને તે બચ્ચા મળ્યા નહીં. He looked all around. તેને ચારે બાજુ જોયું. First of all he became angry and jumped wild. સૌથી પહેલા તે ગુસ્સે થઈ અને તે જોરથી કૂદી. He sniffed and around. She sniffed and around. તેને આજુબાજુ સૂંઘ્યું, but also she could not find her dear